Heaven is when you care for your surroundings and the people around you. Only in doing service can you blossom in life. Seva is our passport to heaven. If you take care of the needs of society, then society will take care of you completely. This is the very essence of our humble endeavor at the Sri Sathya Sai Heart Hospital. Virtually a temple of healing, where the poor, afflicted with heart diseases, are treated surgically, totally free of cost. Friends, I am very happy to visit a very important place in Rajkot. Important place because it removes the pain of the people. Particularly very happy the children, just now they are taken care of, and no business, they are not doing the business of medical business or health business. This hospital, Sathya Sai Heart Hospital, Rajkot, is not doing the business of a health business. They are doing business of God. Business of God with the Sathya Sai blessings, and they are doing very well. I have always seen that charity and the polity, correct, normally doesn't go together. Because everybody says about charity, charitable institutions speak okay to show that okay, we have done something for the society to show. But this is an hospital, this is an institution, this is a temple, correct, where they have gone for with charity, with quality. I'm told it was Mr. Abdul Kalam, former President of India, who had come here, who had given the slogan of Dil Without Bill. And it's true to that slogan, Dil Without Bill. You don't have a cash counter over here, and the hospital is run in partnership, and the main partner is God. So in any institution, in any enterprise where God is the partner, then it cannot be unsuccessful, it has to be successful. We all know commercialization of medical education as well as healthcare has been a tragedy in our country. The modern hospitals, the elite class hospitals have kept their doors wide open for the rich class, affluent class. But see the plight of people who are coming from rural areas, who are really needy, who do not have any access to this kind of modern medical treatment. In such times, to have a hospital like this, and perhaps I may call this is one of the biggest hospitals, charitable hospitals in the country.
देखो भिमानी जी, मैं कई अस्पतालों में गई हूं, जिन अस्पतालों ने फ्री जमीन ली है सरकार से, एक रुपए में जमीन ली है, और कंडीशन क्या था? कंडीशन ये था कि हम फ्री गरीब पेशेंट्स को हम उनको संभालेंगे। आप जाके देखिए कोई भी अस्पताल, में चैलेंज करती हूं आज के दिन, जयपुर में देख लीजिए, कहीं भी देख लीजिए, आप देखेंगे कि जमीन तो ले ली फ्री, बनाया कुछ और गरीब दिखता नहीं है उसके कॉरिडोर में, और उसकी सेवा भूल जाइए आप, कभी होती नहीं। तो मैं नहीं समझती हूं कि इस तरीके का, मैं सोचा कि ऐसे ही हॉस्पिटल होगा, यहां के देख जाएंगे। बात तो सभी कहते हैं, सब लोग अपनी बात करते हैं, कहते हैं कि मेरा सबसे बेस्ट है, और अगर आप मेरे यहां आओगे तो आप देखोगे जहां जो कहीं आपको देखने को नहीं मिलेगा। आज मैं आपको यह कहना चाहती हूं कि आपने जो कहा वो सही कहा। જે પણ આવા જ એક લાર્જ મોટા શુદ્ધ નળી અને અશુદ્ધ નળી કે અશુદ્ધ ચેમ્બર અને શુદ્ધ ચેમ્બર વચ્ચેના એક મોટા હોલ સાથે આવેલી અને એ પણ જીવન જવત જીવવા માટે સક્ષમ નથી હોતું આ હોલ, એટલે લાંબા સમય સુધી જો રહે તો અલ્ટિમેટલી ચાઇલ્ડ ઇનઓપરેબલ થઈ જાય, અમુક લાંબા સમય અમુક વર્ષો પછી જો બાળક આવે બી ખરું સર્જરી કરાવવા માટે, જે આવું થયું હોત જો એ સત્યસાઈ જેવા કમ્પ્લીટલી ફ્રી ઓફ ચાર્જ કે ડીલ વિધાઉટ બિલ જેવી સંસ્થામાં ના આવ્યું હોત, તો પૈસા ન હોવાને કારણે હજારો સંસ્થામાં ફર્યું હોત અને ડીલે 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 કરતા કરતા એક સમય એવો આવ્યો હોત કે કદાચ એનું ઓપરેશન પણ શક્ય ના બન્યું હોત. ખરેખર આવા ઇન્સ્ટિટ્યૂટની આપણા દેશમાં જરૂર છે. આ બાળક એવું છે કે જેને નેક્સ્ટ સ્ટેજ ઓફ સર્જરી માટે પ્રિપેર કરી રહ્યા છીએ, જેને પીએ બેન્ડ કહેવાય કે બહુ બહુ મોટી ડિફેક્ટ બે હાર્ટની બે ચેમ્બર વચ્ચે હોય તેના હોલને અને ઇફેક્ટને ઓછી કરવા માટે ફર્સ્ટ સ્ટેજની નાની સર્જરી કરવામાં આવે અને પછી આગળ જતા હજુ એક સર્જરી કરવામાં આવશે. આ તમે જોશો તો એક ઇન્ફન્ટ છે જેનું મિયરલી વજન માત્ર 3.7 કિલોગ્રામ છે. બાળકનું નામ છે કિંજલ વાઘરી, ધોળકા ગુજરાતમાંથી આવે છે. અને આઉટ છે કે આ એક એવી સર્જરી છે કે ચેલેન્જિંગ ઓફ ધ ચેલેન્જિંગ ઇન્સ્ટિટ્યૂટમાં પણ અઘરી કહેવાય, જે પણ સક્સેસફુલી પાર ઉતરીને કદાચ નેક્સ્ટ 3 કે 4 દિવસની અંદર આ બાળક પણ રજા આપવા માટે તૈયાર થશે. જે આ પણ લાઈફ થ્રેટની કાલે ઉમરે ચડેલું આ બાળક જેનું નામ છે રીના તેલી, ભીલવાડા રાજસ્થાનથી આવે છે. આ બાળક ગઈકાલે કે સાંજે જયારે આવ્યું ત્યારે ઓલમોસ્ટ આ સંસ્થાના કદાચ દરવાજા બહાર સુધી ના પહોંચી શક્યું હોત એટલી ખરાબ પરિસ્થિતિને લો ઓક્સિજન સેચ્યુરેશન 27 ઓક્સિજનની માત્ર 27 સાથે આ ઉંમરે ચડેલું બાળક હતું અને જેને વિચારી પણ ન શક્યા અમે, અને એટલી વારની અંદર એને સર્જરી સુધી આજે લઈ જવું પડ્યું. જો કદાચ એવી સંસ્થામાં અગેના ન હોત કે જેમાં આટલું ઝડપથી કોઈ પણ જાતના વિચાર કર્યા વગર બધી જ વસ્તુઓ તૈયાર કરીને આ કોવિડ એરાની અંદર સર્જરી સુધી પહોંચી શકાય એવું ન બન્યું હોત, તો કદાચ આજે આ સર્જરી સુધી એ બાળક કિનારે સુધી પહોંચી શક્યું ના હોત. આ પણ એક વન ઓફ ધ વેરી ક્રિટિકલ બીમારી છે, જે અગેન બ્લૂ બેબી તમે જોઈ શકો છો કે આ પણ એક પેલિએટિવ સર્જરી છે, એની ઓક્સિજનની માત્રા મોનિટરમાં હજુ 70 છે, 27 થી 70 સુધી પહોંચાડી શકાય એટલી ઓક્સિજનની માત્રા સુધીનું સ્ટેજ 1 ઓપરેશન આજે અમે કરી શક્યા છીએ. આગળ જતા બાળકની ઉંમર વધશે પછી સ્ટેજ 2 ઓપરેશન સુધી પહોંચાશે. કન્ડ્યુટ સર્જરી કરવામાં આવી છે, એક એવી સર્જરી છે કે જેની અંદર તમારે કૃત્રિમ વાલ બેસાડવાનો હોય, અગેન અનધર ચેલેન્જિંગ સર્જરી બાય સર્જન, સર્જન માટે પણ ડિફિકલ્ટ અને સર્જરી બાદ એને મેન્ટેન કરવા માટે ડિફિકલ્ટ, જુદા જુદા ગેજેટ્સ અને ખૂબ માથાજી ખૂબ મહેનત બાદ આજે સ્ટેજ 2 એટલે કે ડે 2 પર અમે પહોંચ્યા છીએ. અને વી હોપ કે ઇન કપલ ઓફ ડેઝ આ બાળક પણ ધીમે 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 કરતા સાંઈરામ ભગવાનની દયાથી આગળ જશે અને ઘરે જશે એવી આશા અમે રાખીએ છીએ.
અમદાવાદના કાશિન્દ્રા ગામ ખાતે આવેલી એક હોસ્પિટલમાં નાના બાળકોના હૃદયની સારવાર માટે શરૂ કરાયેલી એમ્બ્યુલન્સના ઉદઘાટન કાર્યક્રમમાં સુપ્રીમ કોર્ટના જજ જસ્ટિસ એમ આર શાહ ઉપસ્થિત રહ્યા. ઇન્દોરથી અમદાવાદ વચ્ચે આ એમ્બ્યુલન્સ ચાલનાર છે. દર વર્ષે સેંકડો બાળકોની નિઃશુલ્ક સારવાર કરતી આ હોસ્પિટલને સુપ્રીમ કોર્ટના એક નિવૃત્ત ન્યાયમૂર્તિએ એમ્બ્યુલન્સ દાન કરી છે. ત્યારે દિલ વિધાઉટ બિલના કન્સેપ્ટ સાથે કાર્યરત હોસ્પિટલને પ્રોત્સાહન આપવા અને આ નવતર પ્રયોગને બિરદાવવા માટે જસ્ટિસ એમ આર શાહ અને સાથે જ રાજ્યના એડવોકેટ જનરલ કમલ ત્રિવેદી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા. સારવાર લીધા બાદ ડિસ્ચાર્જ થઈ અને અમુક બાળકો આજે અમદાવાદથી ઇન્દોર જવા રવાના થનાર છે. આ પ્રસંગે જસ્ટિસ એમ આર શાહ અને એડવોકેટ જનરલ કમલ ત્રિવેદીએ એબીપી અસ્મિતા સાથે વિશેષ વાત કરી. અમદાવાદના કાશિન્દ્રા ગામે આવેલી સત્યસાઈ હોસ્પિટલમાં જે એમ્બ્યુલન્સ છે જે અત્યારે ઇનોગ્રેટ કરી છે, જસ્ટિસ એમ આર શાહ સુપ્રીમ કોર્ટના જજ છે, સાથે જ એડવોકેટ જનરલ કમલ ત્રિવેદી પણ અહીંયા પહોંચ્યા છે. ખાસ કરીને એવા બાળકો કે જે પીડાય છે હૃદય રોગની બીમારીથી, જેમના હૃદયમાં છિદ્ર છે, તેમની સારવાર માટે આ પ્રકારની એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવી છે. જસ્ટિસ એમ આર શાહ આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરીએ. આપણે ઉદઘાટન કર્યું, શું વિશેષતાઓ છે અને ખાસ કરીને બાળકોને, નાના બાળકોને કેટલો લાભ થશે માનો છે? આમાં વિશેષતા એ છે કે ઇન્દોર એમપીના જેટલા જેટલા નાના છોકરાઓ જે છે કે જેમાં દિલમાં હૃદયમાં એક છેદ પડેલું છે, એ લોકોને ત્યાંથી અહીંયા લાવવા માટે અને ઓપરેશન કર્યા પછી અહીંથી ત્યાં ગાડી લઈ જવા માટેની એક સુંદર વ્યવસ્થા કરેલી છે. આ એક મિની એમ્બ્યુલન્સની મોટી એમ્બ્યુલન્સ જ છે જેમાં 21 પેશન્ટ સૂઈ શકે અને અહીંથી એ લોકોને લઈ શકે ત્યાં ગાડી એ લોકોએ વ્યવસ્થા કરેલી છે. ત્યાં ગાડી હમણાં જ 25 લાખનું ઇકો એ કરેલું છે અને જે પોસાય નહીં, જેને ગરીબમાં ગરીબ માણસો છે, એ લોકોને આપણે અહીંયા લઈ આવવાના, અહીંયા ઓપરેશન કરવાનું અને ઓપરેશન કર્યા પછી એ લોકોને પાછા ત્યાં વિદાય કરીને એમના ગામમાં પછી એમને ત્યાં મૂકી આપવાના, એના માટે વ્યવસ્થા કરી છે. અને એક હમણાં રિટાયર્ડ ફોર્મર સુપ્રીમ કોર્ટ જજ છે, ચીફ જસ્ટિસ, એમને આ ડોનેટ કરેલું છે. આટલું તમારા ખ્યાલ માટે. ખાસ કરીને દિલ વિધાઉટ બિલ એવો કન્સેપ્ટ પણ રાખવામાં આવ્યો છે, એનાથી કેટલો ફેર પડશે માનો છો? પૂરેપૂરો ફરક પડે. મને ખબર છે કે હું તો ઘણી વખત આની જોડે સંકળાયેલો છું. હમણાં 2 મહિના પહેલાં જ 1000 નાના છોકરાઓને ઓપરેશન એમને સક્સેસફુલ રીતે કરેલા છે. એમની બીજું અહીંયા ઘડી એક રાજકોટમાં બી ચાલે છે, પણ રાજકોટમાં મોટા હું ચાલે છે, અહીંયા ઘડી નાના છોકરાઓ માટેનું ચાલે છે. અને મેં તો જોયેલા છે કે 6 મહિનાથી માંડીને લગભગ 5-7 વર્ષ સુધીના છોકરાઓના ફ્રી ઓફ ચાર્જ, નોટ ઓન્લી ગુજરાત, આપણે ગુજરાતનું એના કરતાં વધારે બહારના ઓરિસ્સા, રાજસ્થાન બરાબર છે અને હવે એમપી 3 કરે છે,